હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ સ્ટડી વિથ પંકજ નાડિયા. મિત્રો, આજે આપણે એચએસસી બોર્ડના પેપર્સ વિશે ચર્ચા કરીશું. અગાઉ આપણે એચએસસી બોર્ડના ઓલ્ડ પેપર 2021માં લેવામાં આવેલા પેપર્સના કેટલાક સબ્જેક્ટના વિડીયો બનાવી ચૂક્યા છે. આપ તે વિડીયો જોવા માંગતા હો તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે. એ સિવાય આપણે સ્ટડી વિથ પંકજ નાડિયા યુટ્યુબ ચેનલમાં જઈને તમે પ્લેલિસ્ટમાં જઈને એચએસસી ઓલ્ડ પેપર્સ નામના પ્લેલિસ્ટમાં જશો તો ત્યાં તમને તમામ પેપરને લગતા વિડીયો જોવા મળી જશે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઇંગ્લિશના પેપર વિશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. દરેક પેપરની જેમ આ પેપરમાં પણ તમને ઇન્સ્ટ્રક્શન આપેલી રહેશે. ટોટલ 5 વિભાગમાં પેપર રહેશે. 100 ગુણનું પેપર આપણે બધા જ જાણીએ છીએ. શરૂ કરીએ આપણે સેક્શન એથી. રાઇટ વેધર ધ ફોલોઈંગ સેન્ટેન્સીસ આર ટ્રુ ઓર ફોલ્સ, એટલે કે વાક્યો સાચા છે કે ખોટા તે તમારે માત્ર જણાવવાનું છે. 4 ગુણનો પ્રશ્ન અને 4 ઓબ્જેક્ટિવ પ્રશ્નો છે. તો સેક્શન એ મોટા ભાગે ઓબ્જેક્ટિવ પ્રશ્નોનો રહેતો હોય છે, હેતુલક્ષી પ્રશ્નોનો, બરાબર છે, જેના અંદર ટ્રુ ફોલ્સ, મેચિસ એટલે કે જોડકા, ઓબ્જેક્ટિવ વિકલ્પોવાળા વગેરે 1 માર્ક્સના પ્રશ્નો પૂછાઈ શકે. પહેલું વાક્ય છે સક્સેસ નેવર ચેન્જ વોલ્ટ, તે ટ્રુ છે કે ફોલ્સ તે તમારે જણાવવાનું છે. બીજો છે એન્ડ્સ નેવર વર્ક ઇન ટીમ. ત્રીજો પ્રશ્ન એકોર્ડિંગ ટુ ધ હેલન કેલર ઓનેસ્ટ સ્વેટ એન્ડ persistent toil bring happiness to workers. ચોથો પ્રશ્ન ડોક્ટર કામ્બલે said that there was no sure cure for Nana's mental disorder. તો આ વાક્યો તમારા જે ટોપિકમાં આવતા હોય છે ટેક્સ્ટમાં એના આધારે છે. તમારે એને ટ્રુ છે કે ફોલ્સ તે જ લખવાના હોય છે. ફ્રેન્ડ્સ, આપણે અગાઉ વાત કરીએ એમ જણાવી દઈએ કે આપણે માત્ર પેપરના પ્રશ્નોની ચર્ચા કરવાની છે, પેપરના ફોર્મેટ વિશે ચર્ચા કરીએ છીએ. જે ઓલ્ડ પેપર હતું, આપણે એ પણ જણાવી દઈએ કે મોટા ભાગનું પેપર જે છે, જે જૂના પેપર હોય છે, પેપર સેટર કોઈ પણ હોય, એ ટેક્સ્ટની બહારથી કંઈ પૂછવાનો હોતો નથી. આપણી ચોપડીને આપણા સિલેબસમાંથી પૂછવાનો હોય છે. એટલા માટે જૂના પેપરો આપણને ફાયદો એ અપાવે કે ગયા પેપરોમાં ઘણા બધા એવા પ્રશ્નો હોય છે જે રિપીટ થતા હોય છે. એન કેમ પ્રકારે થોડાક મોડિફાઈડ કરીને, થોડાક ચેન્જ કરીને એને પૂછવામાં આવતા હોય છે. તો જૂના પેપરો સોલ્વ કરવાથી ઘણો બધો ફાયદો થતો હોય છે. ઓકે, એટલા માટે આપણે અહીંયા તમને જૂનું પેપર કયું, લાસ્ટ યર કોરોનાના કારણે તમામ વિદ્યાર્થીઓની પરીક્ષા રદ રહી હતી, માસ પ્રમોશન આપવામાં આવ્યું હતું, પરંતુ એક્સટર્નલ એક્ઝામ જે હતી, જેમાં વિદ્યાર્થીઓ એક્સટર્નલ એક્ઝામ આપતા હતા, એમના પેપર લેવામાં આવ્યા હતા અને આ એ પેપર છે 2021નું. બીજું છે સૂચના ફાઇન્ડ એન્ડ રાઇટ ધ નિયરેસ્ટ મિનિંગ. નિયરેસ્ટ મિનિંગ તમારે શોધવાનો છે. ડ્રેડફુલનો નિયરેસ્ટ મિનિંગ ડ્રેન્ડ, હોરિબલ, ડેડ કે ટાયર્ડ. છઠ્ઠું ડોમેસ્ટિકેટ એટલે ક્લીમ, પોઝેસ, ટેમ કે ડિસ્ટ્રોય. ત્યારબાદ છે ક્યુબલિંગ એટલે ક્વેરલિંગ, આર્ગ્યુઇંગ, શોકિંગ કે ઇરિટેટિંગ. એના પછી છે સિલેક્ટ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ લેંગ્વેજ ફંક્શન ફ્રોમ ધ બ્રેકેટ એન્ડ રાઇટ ધેમ અગેન્સ્ટ ધ ગિવન સેન્ટેન્સીસ. તો મોસ્ટ એપ્રોપ્રિએટ લેંગ્વેજ ફંક્શન જે છે એ શોધી બ્રેકેટમાંથી, કૌંસમાંથી, અને તેને જે વાક્ય આપ્યું છે તેની સામે લખવાનું છે. અહીંયા પહેલાં જે આપણે બ્રેકેટમાં ઓપ્શન આપેલા છે તે જોઈ લઈએ. એક્સપ્રેસિંગ એડવાઇસ, એક્સપ્રેસિંગ હેબિચ્યુઅલ એક્શન ઇન પાસ્ટ, ટોકિંગ અબાઉટ પીપલ ઇન રિલેશન ટુ સમથિંગ, એટલે એક્સપ્રેસિંગ એડવાઇસ એટલે સલાહને એક્સપ્રેસ કરતું હોય. એક્સપ્રેસિંગ હેબિચ્યુઅલ એક્શન ઇન પાસ્ટ કોઈ ભૂતકાળની કોઈ આદતને સૂચવતું હોય. ટોકિંગ અબાઉટ પીપલ ઇન રિલેશન ટુ સમથિંગ એટલે કે સંબંધ વિશે, કોઈ વ્યક્તિ સાથેના સંબંધ વિશેની વાતચીત કરતું વગેરે. તો 8મો પ્રશ્ન છે વી યુઝ ટુ પ્લે આઉટડોર ગેમ્સ ઇન્સ્ટેડ ઓફ પ્લેઇંગ વિથ મોબાઈલ ફોન. તો એ આ ઓપ્શનો છે, એમાંથી તમારે શોધીને લખવાનું છે. 9મું છે ધ ચાઇલ્ડ વોન્ટેડ ટુ બાય ધ સેમ ટોય એઝ વોઝ ડિસ્પ્લેડ ઇન ધ શોપ. એન્ડ 10મું વન શુડ ફોલો ટ્રાફિક રૂલ્સ સ્ટ્રિક્ટલી. તો આ 8, 9 અને 10ના જે વાક્યો છે એને એક્સપ્રેસ કરવા માટે જે એપ્રોપ્રિએટ લેંગ્વેજ ફંક્શન અહીંયા બ્રેકેટમાં આપે છે તે તમારે લખવાના હોય છે. એના પછીનો પ્રશ્ન સિલેક્ટ એન્ડ રાઇટ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ રિસ્પોન્સીસ. મોસ્ટ એપ્રોપ્રિએટ રિસ્પોન્સ લખવાનો છે આપણે, જે એના માટે આપણે નીચે ઓપ્શન આપેલા છે. જેમ કે અમિત સેડ આઈ વોન્ટ ટુ બાય સ્માર્ટફોન ફોર માય ફાધર. સુરજ સેડ ખાલી જગ્યાએ એક્સપ્રેસિંગ રિઝલ્ટ. તો એક્સપ્રેસિંગ રિઝલ્ટ હોય એ દર્શાવતો ઓપ્શન આપણે સિલેક્ટ કરવાનો છે. ઓપ્શન એ છે ઓ ગ્રેટ આઈડિયા. બી યુ હેવ ટુ આસ્ક યોર ફાધર ફર્સ્ટ. સી બટ ઇટ્સ ટુ કોસ્ટલી ફોર યુ ટુ બાય. ગુડ, ઇટ વિલ બી યુઝફુલ ફોર હિમ. 12મો છે રિયા સેડ હાઉ વોઝ રોશનીઝ ડ્રામા યસ્ટરડે. પૂજા સેડ સપોઝિશન. She performed really well. She acted as if she were a real actress. She performed so well that all praise her a lot. She needs a little improvement. 13મો પ્રશ્ન છે 13th question. Passenger said
વેન વિલ ધ ગુજરાત મેલ અરાઇવ? સ્ટોર કીપર સેઇડ એક્સપ્રેસિંગ એડવાઇઝ. તો એડવાઇઝ એક્સપ્રેસ કરતું હોય તેવું સેન્ટેન્સ શોધવાનું છે આપણે. ધ ટ્રેન ઇઝ લેટ ટુડે. બી આઈ ડોન્ટ નો. સી વિધિન એન અવર. અને ડી યુ હેડ બેટર ગો એન્ડ આસ્ક ઇન ધ ઇન્ક્વાયરી ઓફિસ. તો ચારમાંથી તમારે સાચો વિકલ્પ શોધીને જવાબ લખવાનો છે. 14મો પ્રશ્ન, મેનેજર સેઇડ વાય ડિડન્ટ યુ અટેન્ડ ધ લાસ્ટ મીટિંગ? ક્લર્ક સેઇડ ગિવિંગ રીઝન આપે છે. સોરી સર, આઈ ફોરગોટ ધ ટાઈમ ઓફ ધ મીટિંગ. સર, આઈ વોઝ નોટ પ્રેઝન્ટ ઇન ધ ઓફિસ. સિન્સ આઈ વોઝ બિઝી વિથ ધ નેક્સ્ટ પ્રોજેક્ટ આઈ કુડન્ટ attend the last meeting, though I tried to attend the meeting, I couldn't manage, sir. તો યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે અને લખવાનો છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, એની સૂચના છે, સિલેક્ટ એન્ડ રાઇટ ધ મોસ્ટ એપ્રોપ્રિએટ ક્વેશ્ચન્સ ટુ ગેટ ધ અંડરલાઇન વર્ડ્સ ફ્રેઝ એઝ ધેર આન્સર. તો અહીંયા તમારે પ્રશ્ન પસંદ કરવાનો છે. જે અંડરલાઇન કરેલા શબ્દ છે એના જવાબ મળે એવો પ્રશ્ન કયો છે એ આપણે શોધીને લખવાનો છે. 15મો પ્રશ્ન, ડ્યુ ટુ હિઝ લેઝીનેસ રજની લોસ ધ ચાન્સ ઓફ પ્રમોશન. તો એ છે, વાય ડીડ રજની લૂઝ ધ ચાન્સ ઓફ પ્રમોશન? વાય વોઝ રજની લૂઝ ધ ચાન્સ ઓફ પ્રમોશન? વોટ ઇઝ ધ રીઝન ઓફ રજનીઝ લેઝીનેસ એન્ડ વેન ડીડ રજની લૂઝ ધ ચાન્સ ઓફ પ્રમોશન? તો અહીંયા રીઝન દર્શાવવાનું છે આપણે, બરાબર છે. ડ્યુ ટુ હિઝ લેઝીનેસ, તો કેમ? તો વાય ડીડ રજની લૂઝ ધ ચાન્સ ઓફ પ્રમોશન, એ એને સાચો જવાબ આવતો હોય તે પ્રમાણે તમારે એને ટીક કરવાનો છે અથવા તેના આન્સરમાં લખવાનું છે. ઓકે. 16મો પ્રશ્ન, ટૂંકમાં અહીંયા જે પ્રશ્નો છે એમાંથી અંડરલાઇન કરેલો જવાબ મળતો હોય એવો સાચો પ્રશ્ન શોધવાનો છે. એમાં તમને વાક્ય રચનામાં પણ ભૂલ હોઈ શકે, ગ્રામેટિકલ એરર પણ હોઈ શકે, સ્પેલિંગ એરર પણ હોઈ શકે, બધું જોવાનું છે મિત્રો. 16મો પ્રશ્ન, રાકેશ ગિફ્ટેડ અ રિસ્ટ વોચ ટુ હિઝ સિસ્ટર ઓન રક્ષાબંધન. A. Who was gifted a wrist watch on Rakshabandhan? Why did Rakesh gift a wrist watch to his sister? What did Rakesh gift to his sister on Rakshabandhan? Whom did Rakesh gift a wrist watch on Rakshabandhan? ઓકે, તો અહીંયા રિસ્ટ વોચ જે છે આન્સરમાં આવવું જોઈએ. તો ઓબ્વિયસલી ફ્રેન્ડ્સ આટલું અંગ્રેજી તો મને પણ આવડે છે, સી એનો આન્સર આવશે. જો કે તમારે સાચા જવાબ હોય એ શોધીને લખવાના છે. જસ્ટ મેં તમને કહ્યું કે વોટથી, કારણ કે બીજા બધા હુ, વાય, હુમવાળા નહીં આવે, આપણે આન્સર રિસ્ટ વોચ લેવાનો છે. તો શું આપ્યું? તો વોટથી. એ રીતના તમારે પણ, જેમ કે મેં શોધી કાઢ્યો છે એવી રીતના તમારે પણ એના જવાબ શોધવાના છે. 17મો પ્રશ્ન, માઉન્ટ આબુ ઇઝ 200 કિલોમીટર અવે ફ્રોમ અહેમદાબાદ. હાઉ લોંગ અવે ઇઝ માઉન્ટ આબુ ફ્રોમ અહેમદાબાદ? હાઉ ફાર ઇઝ માઉન્ટ આબુ ફ્રોમ અહેમદાબાદ? વોટ ઇઝ અવે ફ્રોમ અહેમદાબાદ એન્ડ વેર ઇઝ માઉન્ટ આબુ? તો 200 કિલોમીટર આપણને આન્સર મળે એ રીતના આપણે ક્વેશ્ચન કયો છે એ જોવાનું છે. હાઉ લોંગ અવે ઇઝ માઉન્ટ આબુ ફ્રોમ અહેમદાબાદ? હાઉ ફાર ઇઝ માઉન્ટ આબુ ફોર અહેમદાબાદ? આ બંનેમાંથી સાચો આવશે. વોટ એન્ડ વેર વાળો નહીં આવે. આ બંનેમાંથી તમે શોધો, કોમેન્ટ કરી શકો તમે આન્સર પ્રશ્નનો નંબર સાથે. 18th ક્વેશ્ચન, વી શુડ ગો ફોર વોક ઇન નેચર ફોર રિલેક્સેશન. ઇન નેચર આન્સર મળે એ રીતનો પ્રશ્ન જોવાનો છે. વોટ શુડ વી ડુ ફોર રિલેક્સેશન? વેર શુડ વી ગો ફોર વોક for relaxation? Why should we go in nature and when should we go for a walk for relaxation? ઓકે, તો અહીંયા ઇન નેચર એ પ્લેસનું નામ છે. તો પ્લેસ હોય તો ક્યાં, એટલે ક્યાં માટે વેરથી બનતા પ્રશ્નો આવે. મિત્રો આપણે એ પણ જણાવી દઈએ, જો તમને પ્રશ્ન રચનામાં WH ક્વેશ્ચનમાં તકલીફ રહેતી હોય તો સ્ટડી વિથ પંકજ નાડિયા યુટ્યુબ ચેનલમાં આપણે ગ્રામર સેક્શનમાં WH ક્વેશ્ચનના વિડીયો પણ બનાવેલા છે. તો આપ તે વિડીયો જોઈને તમારું WH ક્વેશ્ચનની જે પ્રોબ્લેમ છે એને સોલ્વ કરી શકો છો. વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સેક્શન બી જોઈએ, રીડ ધ એક્સ્ટ્રેક્ટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. એક્સ્ટ્રેક્ટ વાંચવાનું છે અને પ્રશ્નો જવાબ આપવાના છે. કસ્ટમર સર્વિસ રિપ્લાય, કેન યુ ઇન્સ્ટોલ લો? કસ્ટમર સેડ, I can do that. I am not very technical, but I think I am ready to install now. What do I do first? Customer service representative, the first step is to open your heart. Have you located your heart? Customer say, yes, I have, but there are several programs running right now. Customer service representative said, what programs are running, ma'am? Customer said, I have pasthurt.exe, lowesteem.exe, grudge.exe and resentment.exe running right now. ઓકે, જ્યાં સુધી હું જાણું છું આ આપણી ટેક્સ્ટબુક છે એમાંથી મૂકેલો એક્સ્ટ્રેક્ટ છે, એમાંથી તમારે પ્રશ્નોના આન્સર આપવાના છે. 19મો પ્રશ્ન, વોટ ઇઝ ધ ફર્સ્ટ સ્ટેપ ટુ ઇન્સ્ટોલ લવ? તો આના અંદરથી તમારે વાંચવાનું છે 2 વખત અને પછી
2 કે 3 વખત વાંચવાથી તમને મોટા ભાગના આન્સર મળી જશે વિદ્યાર્થી મિત્રો. તો અને પહેલો સ્ટેપ લવને ઇન્સ્ટોલ કરવા માટેનો શું છે એ આમાંથી શોધીને લખવાનું છે. તમારી જાતે જવાબ નથી લખવાનો ફ્રેન્ડ્સ. આ એક્સ્ટ્રેક્ટના રિલેટેડ એનો આન્સર હોવો જોઈએ. 20મો પ્રશ્ન, વોટ પ્રોગ્રામ્સ આર રનિંગ ઇન ધ હાર્ટ ઓફ ધ કસ્ટમર? કયા કયા પ્રોગ્રામ કસ્ટમરના હાર્ટમાં ચાલુ હતા? તો અહીંયા આપેલા છે, જે દેખાય છે password.exe વગેરે પ્રોગ્રામ એના હાર્ટ, તો એ તમે લખી શકો. બીજો એક્સ્ટ્રેક્ટ છે, માય બ્રધર વોલ્ટ ઇઝ નો મોર યેટ હિઝ influence lingers like a living presence over the studio where he turned out the cartoons, nature films and feature movies. Even now as I walk around the studio crew, I half expect to encounter the tall country boy figure head bowed in thought about some new project. What was so much the driving force behind all we did, from making movies to building Disneyland? તો ડિઝનીલેન્ડને લગતો એક્સ્ટ્રેક્ટ છે, એના આધારે 2 પ્રશ્નો જવાબ લખવાના છે. ડિસ્ક્રાઇબ વોટ્સ લુક એઝ મેન્શન હિયર બાય હિઝ બ્રધર રોય ડિઝની? તો એનું લુક કેવું હતું એના વિશે તમારે લખવાનું છે. તો અહીંયા આપ્યું છે હાફ એક્સપેક્ટેડ એન્કાઉન્ટર ધ ટોલ કન્ટ્રી બોય ફિગર હેડ બોર્ડ વગેરે, તો એના લુક વિશેની વાત તમારે એમાં કરવાની છે. 22મો પ્રશ્ન, હુ વોઝ ધ સોર્સ ઓફ ઇન્સ્પાયરેશન ઇન સ્ટુડિયો અકોર્ડિંગ ટુ રોય? તો કોણ હતું સોર્સ ઓફ ઇન્સ્પાયરેશન સ્ટુડિયોમાં? તો એના વિશે અંદર આપેલું છે, તમારે શોધીને લખવાનું છે. એના પછીનો એક્સ્ટ્રેક્ટ છે, માઇન્ડ, ઇમોશન્સ એન્ડ બોડી આર all closely interlinked and always work together. It helps you distinguish them more clearly if you try to understand them separately. Your mental capacities are your abilities to concentrate, to take in new information, to remember old and new information and to be in a position to think logically. તો આ એક્સ્ટ્રેક્ટના આધારે તમારે 2 પ્રશ્નો આન્સર લખવાના છે. વોટ 3 થિંગ્સ આર ક્લોઝલી કનેક્ટેડ? કઈ 3 વસ્તુ એકબીજા સાથે જોડાયેલી છે? તો અહીંયા આપ્યું છે, your mental capacities are your ability to concentrate, to take in new information, to remember old and new information and to be in વગેરે. તો એ તમારે જણાવવાનું છે. what enables you to think logically? તમને શું લોજિકલી વિચારવા માટે ઇનેબલ કરે છે તે જણાવવાનું છે. તો જોઈએ આપણે એના પછીનો એક્સ્ટ્રેક્ટ, put on some music you like and dance through the room. This creative activity exercises the right side of the brain and helps rebalance your brain. Now get a fish tank and watch the fish swim around languidly. This allows your mind to calm down. Write down all your worries. Putting them on a piece of paper gets them out of your head. તો એના એક્સ્ટ્રેક્ટના આધારે તમારે પ્રશ્નનો જવાબ લખવાનો છે. વોટ એક્સરસાઇઝ ધ રાઇટ સાઇડ ઓફ ધ બ્રેન? રાઇટ સાઇડ ઓફ ધ બ્રેનની એક્સરસાઇઝ શું છે? હાઉ કેન વન ગેટ રીડ ઓફ વરીઝ? કોઈ ચિંતાઓમાંથી કઈ રીતના નીકળી શકે? તો બંને પ્રશ્નો આન્સર તમારે લખવાના છે એઝ પર ધ એક્સ્ટ્રેક્ટ પાર્ટના આધારે, આ જે ફકરો આપ્યો છે એના આધારે. Such behavior showing the adaptness of ants has been noticed and studied by many. Now science has discovered some things about ant life which seem to show that the intelligence of this tiny creature is very close to human intelligence. Not all scientists conceded to this view, but you may look at some of these facts and from your own opinion. તો ants વિશેનો એક્સ્ટ્રેક્ટ છે, એના આધારે તમારે ક્વેશ્ચનના આન્સર લખવાના છે. What type of behavior of ants, એટલે કે કીડીઓનું કયું વર્તન હેઝ બીન નોટિસ એન્ડ સ્ટડીની અભ્યાસ કરવામાં આવે છે. એના પછીનો છે પ્રશ્ન 28, વોટ હેઝ સાયન્સ ડિસ્કવર્ડ અબાઉટ એન્ટ લાઈફ? વિજ્ઞાને શું શોધ્યું છે કીડીઓની જિંદગી વિશે? ઓકે ફ્રેન્ડ્સ, ઇંગ્લિશનું પેપર જે છે એ થોડું લેન્ધી રહેશે. એનું રીઝન છે કે તમને ફકરા આપ્યા હશે અને દરેક ફકરામાંથી 2 પ્રશ્નો હશે. તો સ્વાભાવિક છે, જોકે આ તમારા માટે ઘણું સારું છે, કારણ કે આમાંથી તમને જવાબ લખવામાં ખૂબ સરળતા રહેશે. તમારે બસ કરવાનું શું છે કે તમારે જે ટેક્સ્ટ આપેલું છે એ ખાસ વાંચજો, એના જે પાર્ટ છે એ ખાસ વાંચજો, માત્ર પ્રશ્નોને ફોકસ ના કરતા. એમાંથી કોઈ પણ જગ્યાએ તમને આવા એક્સ્ટ્રેક્ટ પૂછવામાં આવશે અને એના રિલેટેડ ક્વેશ્ચન બનાવેલા હશે. ઓકે, હવે છે નેક્સ્ટ સૂચના, રાઇટ એની 2 શોર્ટ નોટ્સ ફોકસિંગ ઓન ધ ક્વેશ્ચન્સ. પ્રશ્નના આધારે તમારે જે પ્રશ્નો આપેલા છે એના બેઝ પર તમારે શોર્ટ નોટ લખવાની છે. કોઈ પણ 2 ક્વેશ્ચન 29 એન્ડ 30 નંબર આપેલા છે. ડ્રાઈવર એન્ડ્સ, તો વેર આર દે ફાઉન્ડ, ક્યાં જોવા મળે છે? વેર આર દે, વાય આર દે કોલ્ડ ડ્રાઈવર એન્ડ, તેને ડ્રાઈવર એન્ડ કેમ કહે છે? વાય આર દે ફેરોશિયસ, કેમ ફેરોશિયસ હોય છે? વોટ સ્ટોરીઝ ડુ વિલેજર ટેલ અબાઉટ ધીસ એન્ડ્સ, આ એન્ડ્સ વિશે કઈ સ્ટોરી વિલેજર કહે છે? તો આ રિલેટેડ 4 પ્રશ્નોના આધારે તમારે ડ્રાઈવર એન્ડ્સ વિશે
એક શોર્ટ નોટ લખવાની છે જેના 3 માર્ક્સ હશે. ત્યારબાદ છે બોન્ડિંગ બિટવીન નાના એન્ડ નાની. હાઉ ઓલ્ડ વોઝ નાના? હાઉ લોંગ હેડ નાના એન્ડ નાની બીન ટુગેધર? કેટલા ઉંમરલાયક હતા નાના અને બંને વચ્ચેનું કેટલા વર્ષ બંને સાથે હતા? હાઉ ડીડ નાના બિહેવ વિથ નાની? નાની સાથે કઈ રીતના વર્તન કરતા? વોટ ચેન્જ કેમ ઇન નાના આફ્ટર નાનીઝ ડેથ? નાનીની ડેથ પછી નાનામાં કયું ચેન્જ આવ્યો હતો? વોટ ડીડ ડોક્ટર સે અબાઉટ નાનાઝ ઇલનેસ? નાનાની બીમારી વિશે ડોક્ટરે શું કહ્યું હતું? તો એના આધારે તમારે શોર્ટ નોટ લખવાની છે. ત્રીજી શોર્ટ નોટ છે સ્ક્રીન એક્સરસાઇઝ એન્ડ ટેકનિક ઓફ એન્ટિસિપેટિંગ સક્સેસ. તો હાઉ ઇઝ ધ લાઈફ ઓફ પીપલ ઇન ધ મોડર્ન એજ? વોટ સ્ટોપ ધ પીપલ થિંક ક્લિયરલી? What are simple steps to do screen exercises, and what steps should we follow for anticipating success technique? તો આના આધારે તમારે સ્ક્રીન એક્સરસાઇઝ એન્ડ ટેકનિક ઓફ એન્ટિસિપેટિંગ સક્સેસ વિશે શોર્ટ નોટ લખવાની છે. નેક્સ્ટ જોઈએ શોર્ટ નોટ લખવા માટેનું એક ટોપિક રિયલ ફ્રીડમ ઓફ વર્કર્સ એકોર્ડિંગ ટુ હેલન કેલર. તો who are enemies of workers according to Helen Keller? How are the workers befooled by their masters? How do workers work in factories and war? What do workers get in return? What is the condition of their children? What is real freedom for workers and what basic facilities should workers be provided? તો આ બધા જ મુદ્દાઓના આધારે તમારે રિયલ ફ્રીડમ ઓફ વર્કર્સ એકોર્ડિંગ ટુ હેલન કેલર એના વિશે શોર્ટ નોટ લખવાની છે. નાઉ નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ફિલ ઇન ધ બ્લેન્ક્સ વિથ ધ એપ્રોપ્રિએટ વર્ડ્સ ગિવન ઇન ધ બ્રેકેટ. ક્વેશ્ચન નંબર 31 to 33 એટલે કે 31 થી 33 3 ખાલી જગ્યાઓ તમારે લખવાની છે. એના માટે આપણને ઓપ્શન આપેલા છે બ્રેકેટમાં. Pay heed to, riveted, taken aback and stubborn. By nature the scientist was ખાલી જગ્યા. So in the beginning he did not ખાલી જગ્યા remarks of his assistant, but when he witnessed the incident he was ખાલી જગ્યા. તો આ પ્રમાણે તમારે આન્સર આમાંથી લખવાના છે. 4 ઓપ્શન આપેલા છે, કોઈ 3 જવાબ આવશે જે તમારે શોધવાના છે. ઓકે, તો અહીંયા બી સેક્શન પૂરો થાય છે. હવે સેક્શન સી જોઈએ. રીડ ધ ફોલોઈંગ પેસેજ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. તો અહીંયા પેસેજ આપ્યો છે ફકરો, એના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. Early in the autumn of 1984, my mother began writing the story of her life. She was an energetic woman in her 70s. It was her desire to put down her thoughts and memories in my book. Once she came to dinner and told me that she had to work on her book. I laughed and asked her where the fire was. The fire was inside her. She finished her book in early December. 3 days after Christmas, her cancer was discovered and 3 months later she was dead. તો આ ફકરાના આધારે તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો ક્વેશ્ચન, ધ નરેટર્સ મધર બિગેન રાઇટિંગ ધ સ્ટોરી ઓફ ખાલી જગ્યા, સ્ટોરી ઓફ હર લાઈફ અહીંયા આપ્યું છે. તો એ પ્રમાણે તમારે આન્સર લખવાના છે. વાય ડીડ ધ નરેટર્સ મધર ડેવલપ ધ હેબિટ ઓફ રાઇટિંગ? કેમ એમને હેબિટ ડેવલપ કરી હતી રાઇટિંગની લખવાની? અને છઠ્ઠો પ્રશ્ન, વોટ ડિસીઝ વોઝ ડિટેક્ટેડ ટુ ધ નરેટર્સ મધર? કયો ડિસીઝ ડિટેક્ટ થયો હતો નરેટરની મધરને? તો કેન્સર વોઝ ડિટેક્ટેડ. ડિસ્કવર્ડ એટલે ડિટેક્ટેડ. ઓકે, તો આ પ્રમાણે તમારે પ્રશ્નોનો જવાબ લખવાના છે. બરાબર છે. ત્યાર પછી once afternoon while waiting for her husband to finish a business meeting, Mansi toured an art museum. She was looking forward to a quiet view of masterpiece. A young couple viewing the painting ahead of her chattered non-stop between themselves. She observed them a moment and found the lady only talking all the time. Mansi thought of the man and admired his patience for tolerating her constant parade of words. What place did Mansi visit and why did Mansi admire the man? ઓકે, તો ફ્રેન્ડ્સ અહીંયા ટોટલ 5 ગુણ આપેલા છે, તમે ધ્યાન આપશો તો. પહેલા એક્સ્ટ્રેક્ટમાંથી 3 પ્રશ્નો છે, એટલે કે પહેલા ફકરામાંથી 3 અને બીજા ફકરામાંથી 2, એમ કુલ 5 પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. હવે જોઈએ ફરીથી સૂચના આપી છે. રીડ ધ ફોલોઈંગ પેસેજ એન્ડ રાઇટ ઇટ્સ સમરી, સજેસ્ટ અ સુટેબલ ટાઇટલ ટુ ઇટ. આની સમરી લખવાની છે ફ્રેન્ડ્સ, એટલે કે આનો તમારે સારાંશ ગુજરાતીમાં કહીએ તો લખવાનો છે, પરંતુ આન્સર ઇંગ્લિશમાં રહેશે. પ્રશ્નનો નંબર છે 39, એટલે કે આન્સર 39 રીતના લખવાનું રહે. 5 માર્ક્સનો પ્રશ્ન છે. In an attempt to block my shot, my opponent challenged me in mid-air. But instead of heading the ball, her body slammed into mine, leaving me unconscious in the middle of the field. My teammates shoot cries of victory and horror at the same time. When I regained consciousness, I found myself in a hospital bed, surrounded by my family, friends and teammates. Also at my side were doctors, the determiners of my future. The doctors told me that I would have
to undergo an extremely rarer surgery. This type of surgery had only been performed a limited number of times with a mere 50% success rate. After some thinking, I decided to undergo the surgery, knowing that many challenges would await me. Would I be able to finish my studies? What effect would it have on my social life? What effect would it have on my grades? These questions circled my head and unfortunately only time would provide answer. તો આખો ફકરો જે છે એને તમારે સમરાઇઝ કરવાનો છે, એના વિશેની સમરી લખવાની છે અને સાથે સાથે યુ હેવ ટુ સજેસ્ટ અ સુટેબલ ટાઇટલ. તમારે એક સુટેબલ બંધબેસતું શીર્ષક પણ આપવાનું છે. પ્રશ્ન આગળ જોઈએ. સૂચના આપી છે રીડ ધ ન્યૂઝ ક્લિપિંગ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. ન્યૂઝની ક્લિપિંગ આપેલી છે અને એના આન્સર લખવાના છે. એના આધારે રિસર્ચર રિસીવ ₹70 લાખ ગ્રાન્ટ. ટાઈમ્સ ન્યૂયોર્ક, અહેમદાબાદ. Gunjan Mehta, an assistant professor at IIT Hyderabad, has received Innovative Young Biotechnologist Award from the Department of Biotechnology, Ministry of Science and Technology of Government of India. The highly competitive award grant of ₹70 lakh for the period of 3 years. This year, the government received 950 applications for the award, but only 15 entries were selected. The award is granted for innovative ideas at the frontier of biotechnology. Gunjan Mehta got his BSc degree from Ahmedabad, MSc degree from Baroda and PhD from IIT Bombay. હવે આના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. Who has received Innovative Young Biologist Award? તો ગુંજન મહેતા. આનો જવાબ તો ઇઝી છે. From whom has Gunjan Mehta received the award? કોના તરફથી એવોર્ડ મળ્યો એ પણ અંદર આપ્યું છે. How much money does the award grant? કેટલા પૈસાની, કેટલા રૂપિયાની આ ગ્રાન્ટ છે? ₹70 લાખ. For what is the award granted? કેમ એવોર્ડ આપવામાં આવે છે તો એ પણ આપ્યું છે. The award is granted for innovative ideas વગેરે. And from where did Mehta get his PhD degree? તો એ પણ આપ્યું છે from IIT Bombay. તો ઇટ્સ વેરી સિમ્પલ. આવા જે ફકરા છે, ન્યૂઝ ક્લિપિંગ છે, એના આધારે પ્રશ્નો જવાબ આપવા બિલકુલ સહેલા થઈ જાય છે. રીડ ધ સ્ટાન્જા. સ્ટાન્જા એટલે કવિતા છે અહીંયા. એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ ગિવન બિલો. તો અહીંયા કવિતાના જે સ્ટાન્જો આપેલો છે એના આધારે આપણે પ્રશ્નો જવાબ લખવાના છે. And the breaking day sent the first faint ray of love's undying fountains, while the heart feels the thrills of the voice from the hills and the soul that dwells in the mountains. તો આ જે સ્ટાન્જા છે એના આધારે આપણે લખવાના છે પ્રશ્નનો જવાબ. What is sent by the breaking day? તો અહીંયા આપેલું છે. How does the poet's heart feel? પોએટનું હાર્ટ કેવું ફીલ કરે છે એ પણ અંદર છે. And where does the poet's soul live? અને પોએટનો સોલ ક્યાં રહે છે? તો in the mountains. dwell એટલે રહેવું. તમે થોડુંક અંગ્રેજી જાણતા હોય તો જવાબ મળી જાય મિત્રો. પ્રેક્ટિસ કરશો તો ઇંગ્લિશનું પેપર ઘણું સહેલું રહેતું હોય છે, ગભરાવાની જરૂર નથી. લેટ અસ રિમેમ્બર વેનેવર વી આર ટોલ્ડ. ચાલો યાદ રાખીએ. સોરી, મારે ગુજરાતી કરવાનું નથી અહીંયા એનું. લેટ અસ રિમેમ્બર વેનેવર વી આર ટોલ્ડ ટુ હેટ અવર બ્રધર્સ ઇફ ઇટ ઇઝ અવર સેલ્સ that we shall dispose is betray condemn. Remember we who take arms against each other, it is the human earth that we defile. તો આના આધારે આપણે 48 અને 49 બંને પ્રશ્નોના આન્સર લખવાના છે. Whom shall we betray or condemn when we hate our brothers? What is polluted when war breaks out? શું પોલ્યુટેડ થાય છે? બરાબર છે, તો એ લખવાનું છે. ઓકે, હવે સેક્શન ડી ની વાત કરીએ. સેક્શન ડીમાં ડુ એઝ ડાયરેક્ટેડ. 50મો પ્રશ્ન. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ઇઝ વન ઓફ ધ મોસ્ટ પોપ્યુલર સિરિયલ ઇન ગોકુલધામ સોસાયટી. ધેર live people from different states. All the characters played their role perfectly. The serial gets many awards. One can sit and watch this serial with family. Start like this. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા was one of the most. ઓકે, તો તમારે હવે આને શરૂ કરવાનું છે. 4 માર્ક્સ માટે છે, બરાબર છે. સ્ટાર્ટ લાઈક ધીસ એટલે 2 માર્ક્સનો આનો રહેશે કે તારક મહેતા કા વન ઓફ ધ વોઝથી શરૂ કરવાનું છે. અહીંયા ઇઝથી શરૂ કર્યું છે એટલે કે વર્તમાનમાં વાત છે તો તમારે ભૂતકાળમાં બદલવાનું છે સાદી ભાષામાં. ઓકે, તો ફ્રેન્ડ્સ અહીંયા તમને સૂચના કેવી આપી છે? સ્ટાર્ટ લાઈક ધીસ. કશું કહ્યું નથી તો આવા પણ પ્રશ્નો આવશે એટલે ધ્યાન રાખવાનું છે. તમારું મગજ બહુ એક્ટિવ રાખવું પડશે. ધ કંપની હેઝ એપોઇન્ટેડ અ ન્યૂ ઓફિસર. ઓલ ધ સ્ટાફ મેમ્બર્સ લવ હિમ વેરી મચ. હી વર્ક સો સિન્સિયરલી દેટ ધ કંપની વિલ પ્રમોટ હિમ સૂન. ઓકે, હવે તમારે કઈ રીતના સર ન્યૂ ઓફિસર હેઝ બીન એપોઇન્ટેડ. અહીંયા હેઝ એપોઇન્ટેડ છે, હેઝ બીન એપોઇન્ટેડ અહીંયા પણ ભૂતકાળ કરવાનો છે. મેમ્બર્સ લવ હિમ છે તો ઓલ ધ સ્ટાફ મેમ્બર્સ લવડ હિમ એ રીતના. ઓકે, હવે જોઈએ 52મો પ્રશ્ન. રીડર્સ
સોરી રેન્ડર ધ ફોલોઈંગ ડાયલોગ ઇન્ટુ ઇનડાયરેક્ટ સ્પીચ. તો તમારે અહીંયા ઇનડાયરેક્ટ સ્પીચમાં કન્વર્ટ કરવાનું છે. ઉત્પલ અને ટીચરના ડાયલોગ છે. ઉત્પલ સાઈડ, હાઉ કેન આઈ ઇમ્પ્રૂવ માય હેન્ડ રાઇટિંગ મેડમ. ટીચર સાઈડ, સી ઉત્પલ, you should improve not only your handwriting but also content of your answer. Utpal said, all right, please show me the way to improve my performance. Teacher said, you need to be regular in your class. તો આને તમારે ઇનડાયરેક્ટ સ્પીચમાં કન્વર્ટ કરવાનું છે. ઇનડાયરેક્ટ સ્પીચ તમે શીખી લાગશો. કમ્પ્લીટ ધ સેન્ટેન્સ ઇઝ ચૂઝિંગ ધ કરેક્ટ ઓપ્શન. સાચો વિકલ્પ શોધીને તમારે વાક્ય પૂરું કરવાનું છે. સુનિલ વોઝ વન ઓફ, તો અહીંયા એક્સપ્રેસિંગ કમ્પેરિઝન. સુનિલ વોઝ વન, પછી and only one intelligent student of the most intelligent students of the intelligent student of the most intelligent student. તો તમારે કમ્પેરિઝન દર્શાવતું હોય એવું અહીંયાથી ઓપ્શન પસંદ કરવાનું છે. ચલો 54મું છે, ઇફ હિતેશ હેઝ એપ્લાઇડ એક્સપ્રેસિંગ કન્ડિશન ઇન પાસ્ટ. પાસ્ટની ભૂતકાળની કન્ડિશનની વાત છે. તો ઇફ હિતેશ હેઝ એપ્લાઇડ, he got the job, he would have got the job, he would get the job and he will get the job. તો સાચો જવાબ લખવાનો છે. અહીંયા ગ્રામર આવી રહ્યું છે, વ્યાકરણ છે મિત્રો. તમારું વ્યાકરણ પણ મજબૂત હોવું જોઈએ. આગળ જોઈએ, મિહિર સ્ટાર્ટેડ કોમ્યુનિકેટિંગ ઇન ઇંગ્લિશ એક્સપ્રેસિંગ પર્પઝ. એક્સપ્રેસિંગ પર્પઝ માટેનો તમારે અહીંયા આન્સર લખવાનો છે. સો દેટ હી કુડ ઇમ્પ્રૂવ હિઝ લેંગ્વેજ સ્કિલ, ઇન ઓર્ડર દેટ હી કુડ ઇમ્પ્રૂવ હિઝ લેંગ્વેજ સ્કિલ, વિથ એ વ્યૂ ટુ ઇમ્પ્રૂવ હિઝ લેંગ્વેજ સ્કિલ. હવે ડી છે ઓલ ઓફ ધીઝ, બધા જ. આ બધા સાચા હોય તો તમે ઓલ ઓફ ધીઝ લખી શકો. ચલો એના પછીનો પ્રશ્ન, સુહાન ડિડન્ટ આસ્ક મી. ડિડન્ટને ડિડન્ટ પણ કહેવાય. કનેક્ટિંગ ઇન્ફોર્મેશન, ઇન્ફોર્મેશન કનેક્શન માટેનું વાક્ય તમારે શોધવાનું છે આમાંથી. વાય આઈ વોઝ સેડ. સુહાસ ડિડન્ટ આસ્ક મી વાય આઈ વોઝ સેડ. વાય વોઝ આઈ સેડ, વાય આઈ વોઝ સેડ એન્ડ વાય વોઝ આઈ સેડ. ઓકે, તો બધા સેમ લાગે છે પરંતુ બહુ અંદર અંતર છે. તમારે ખાસ કોન્સન્ટ્રેટ કરીને આન્સર લખવાનો છે. 57મો પ્રશ્ન, ખાલી જગ્યા શિવમ ડિડન્ટ લૂઝ કરેજ એક્સપ્રેસિંગ કોન્ટ્રાસ્ટ. એકોર્ડિંગ ટુ મિસ્ટર દવે, હેવિંગ સીન ધ લાયન ઇન સ્પાઇટ ઓફ ફાઇનાન્શિયલ ક્રાઇસિસ, આઈ એમ પ્રાઉડ ધેટ. તો અહીંયા તમારે વિરોધાભાસ દર્શાવતું હોય એવું શોધવાનું છે. એન્ડ તમને આન્સર કહી દઈએ, ઇન સ્પાઇટ ઓફ ફાઇનાન્શિયલ ક્રાઇસિસ. ઓકે, જો કે તમારે બધા આન્સર શોધવાના છે. જસ્ટ તમને કહ્યું છે, ગ્રામર સિરીઝ આપણે બનાવવાના છીએ અને ચાલુ પણ છે. અને આપણા વિડીયો ઘણા બધા છે, તમે જોઈ શકો, જેમાં તમને બિલકુલ સરળ ભાષામાં ધોરણ 5-6ના વિદ્યાર્થીઓને આવડે એવી ભાષામાં આપણે ચલાવી રહ્યા છીએ ગ્રામર. અને બીજા ટોપિક પણ આપણે મૂકવાના છીએ, તો વિડીયો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી નવા વિડીયો પણ આપણે મળતા રહે. આગળનો ક્વેશ્ચન જોઈએ, કમ્બાઇન ધ ફોલોઈંગ સેન્ટેન્સીસ ટુ મેક અ મિનિંગફુલ સેન્ટેન્સ. આ સેન્ટેન્સીસને કમ્બાઇન કરવાના છે જેથી કરીને અર્થપૂર્ણ વાક્ય બને. ધ મર્ચન્ટ હેડ અ વેરી બ્યુટીફુલ સ્વીટ ડોટર. હી લવડ હિઝ ડોટર વેરી મચ. હી વોઝ ગ્રીડી. He wanted his daughter to get married with the old king. તો બધા વાક્યોને તમારે જોડીને એક જ વાક્ય બનાવવાનું છે. ઓકે, તો એ રીતના તમારે જોડવાના છે. 3 માર્ક્સ છે એના. એના પછીનો પ્રશ્ન, કમ્પ્લીટ ધ પેસેજ ચૂઝિંગ ધ કરેક્ટ ઓપ્શન ફ્રોમ ધ બ્રેકેટ. બ્રેકેટમાંથી કરેક્ટ ઓપ્શન પસંદ કરી અને તમારે પેસેજ પૂરો કરવાનો છે. ઇન ધીસ ડિજિટલ એજ, અહીંયા થોડુંક આ જે વિદ્યાર્થીનું પેપર હશે એને પોતાને બોલપેનથી લખેલું છે, તો થોડુંક તમારે તકલીફ લેવી પડશે વિદ્યાર્થી મિત્રો. ઇન ધીસ ડિજિટલ એજ, ખાલી જગ્યા, તો અહીંયા 59નો જવાબ છે. સમવન, એવરીવન ઓર ઇચ નોઝ, ખાલી જગ્યા, વોટ, હાઉ મેની. ઓકે, તો ઇન ધીસ ડિજિટલ એજ, ખાલી જગ્યા, નોઝ ટુ ડાઉનલોડ એન એપ ઇન મોબાઈલ. હાઉ ટુ, અહીંયા હાઉ આવશે. ડિજિટલ એવરીવન નોઝ. ઓકે, સમવન નહીં, એવરીવન નોઝ હાઉ ટુ, અહીંયા હાઉ આવશે, હાઉ ટુ download an app in mobile. Nowadays it is very convenient, convenience or convenient, conveniently, convenience or convenient. It is very convenient to do financial transaction without going and when going, without going to a bank. તો આ પ્રમાણે તમારે આન્સર લખવાના છે. બિલકુલ ઇઝી છે ફ્રેન્ડ્સ. ઓકે, હવે સેક્શન ઈ ની વાત કરીએ. સ્ટડી ધ ફોલોઈંગ ટેબલ એન્ડ ડિસ્ક્રાઇબ ઇટ ઇન અબાઉટ 80 વર્ડ્સ. અહીંયા તમારે વર્ણાત્મક જવાબો લખવાના રહેશે. 80 શબ્દોમાં તમારે આ કોઠાને સમજાવવાનો છે. એડવાન્ટેજીસ ઓફ ટેલિવિઝન, ટીવીના ફાયદા શું છે? સોર્સ ઓફ ઇન્ફોર્મેશન એન્ડ એન્ટરટેનમેન્ટ, કીપ અસ અપડેટ વિથ ન્યૂઝ, ગુડ પ્લેટફોર્મ ફોર બિઝનેસ થ્રુ એડવર્ટાઇઝમેન્ટ, એજ્યુકેશનલ ચેનલ ફોર ડિસ્ટન્સ લર્નિંગ. એના ડિસએડવાન્ટેજ પણ આપેલા છે કે એના ગેરફાયદા શું છે? લીડ્સ ટુ વેસ્ટ ઓફ ટાઈમ, ડિસ્ટ્રેક્શન ફોર સ્ટુડન્ટ એન્ડ હેલ્થ ઇસ્યુ.
ઓકે, તો આના આધારે તમારે એડવાન્ટેજ એન્ડ ડિસએડવાન્ટેજીસ ઓફ ટેલિવિઝન વિશે એક ફકરો લખવાનો છે 80 શબ્દોનો. એના પછી 64મો પ્રશ્ન, રાઇટ અ પેરેગ્રાફ ઇન અબાઉટ 150 વર્ડ્સ યુઝિંગ ધ કી વર્ડ્સ ગિવન ઇન ધ બ્રેકેટ એની વન. આપેલામાંથી તમારે કોઈ પણ એક વિશે ફકરો લખવાનો છે 150 શબ્દોમાં, એટલે કે એક પ્રકારનો નિબંધ જેના 8 ગુણ રહેશે. ખાસ ધ્યાન રાખજો, બહુ વિસ્તારપૂર્વક લખવું પડશે. માય ફેવરેટ કાર્ટૂન કેરેક્ટર, નેમ ઓફ ધ શો, મેન કેરેક્ટર, થીમ સ્ટોરી, સ્પેશિયલ ફીચર ઓફ ધ શો દેટ એટ્રેક્ટ્સ યુ. તો તમારે કાર્ટૂન કેરેક્ટર તમારું ફેવરેટ કયું છે, જેમ કે મોટું પતલુંમાં તમને જોન ગમતો હોય, ડૉક્ટર ઝટકા ગમતા હોય, વો એવર તમને ગમતા હોય, જેમ કે મારું ફેવરેટ કેરેક્ટર મોટું પતલુંમાં ચિંગમ છે, તો ચિંગમ વિશે લખી શકીએ આપણે. પોલીસ જે છે ઇન્સ્પેક્ટર ચિંગમ, તો જસ્ટ એક્ઝામ્પલ આપ્યું. એના વિશે તમે કોઈ પણ એક વિશે લખવાનું છે. ઈચ વન ટ્રી બોન ફોર હ્યુમન, રિલેશનશિપ ઓફ મેન એન્ડ ટ્રી, યુઝફુલનેસ, ડ્યુટી ટુવર્ડ્સ ટ્રી, ડ્યુટી ટુવર્ડ્સ ફ્યુચર જનરેશન. આ બધા મુદ્દાઓનો ઉપયોગ કરીને તમારે 150 વર્ડમાં લખવાનું છે વૃક્ષ વિશે. એના સિવાય બીજું આપે છે બેનિફિટ્સ ઓફ પોઝિટિવ એટીટ્યુડ, કરંટ એજ ઓફ હરી એન્ડ વરી, સ્ટેપ ટેકન ટુ રિમૂવ સ્ટ્રેસ, ડેવલપિંગ પોઝિટિવ એટીટ્યુડ ટુવર્ડ્સ લાઈફ, ટીચિસ ટુ કીપ બેલેન્સ ઇન અપ્સ એન્ડ ડાઉન્સ, નરિશ કરેજ, ફ્લેક્સિબિલિટી, એડેપ્ટિવનેસ, એક્સેપ્ટન્સ, કી ટુ હેપીનેસ. આ તમામ મુદ્દાઓનો ઉપયોગ કરીને તમારે લખવાનું છે. 65મો પ્રશ્ન, સાવન પ્રજાપતિ has taken part in elocution competition. Prepare a speech on the subject love is more powerful than hatred on Savan's behalf. સાવનના સ્થાને સાવન નામનો કોઈ વિદ્યાર્થી એક વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લે છે. એનો સબ્જેક્ટ છે લવ ઇઝ મોર પાવરફુલ દેન હેટ્રેડ. પ્રેમ નફરત કરતાં વધારે શક્તિશાળી છે, અને એના પોઈન્ટ્સ આપણને આપેલા છે. તો એના વિશે તમારે લખવાનું છે. લવ ધ મોસ્ટ પાવરફુલ ફિલિંગ ટેક્સ ઓવર ગ્રજ, હેટ્રેડ, રિસેન્ટમેન્ટ, બ્રિંગ પીસ ઓફ માઇન્ડ, ડેવલપ ગુડ ક્વોલિટીઝ, મેક્સ મેન હેપી. તો આ મુદ્દાઓનો ઉપયોગ કરીને તમારે એના સંદર્ભમાં તમારે એની સ્પીચ લખવાની છે. બરાબર છે. અને એના પછી બીજું આપ્યું છે, જો એ ના લખવું હોય તો ઓરમાં, નીરવ પટેલ ફ્રોમ 10 શાંતિનગર બરોડા વોન્ટ્સ ટુ એપ્લાય ફોર ધ પોસ્ટ ઓફ એ ક્લર્ક ટુ ધ મેનેજર, કોર કન્સલ્ટન્સી બરોડા, ડ્રાફ્ટ એન્ડ એપ્લિકેશન ઓન હિઝ બિહાફ. તો એના બિહાફમાં તમારે એપ્લિકેશન લખવાની છે, જે ડિટેલ્સ આપી છે એના આધારે. 66મો પ્રશ્ન, રાઇટ એન ઈમેલ ટુ ચિનકારા બ્લેક બકર્સ, શું છે ચિંકારા બ્લેકબક રિસોર્ટ @gmail.com requesting to book 2 rooms and arrange a safari visit of the park with a guide. Mention your booking date and duration of stay. તો તમારે અહીંયા ચિંકારા બ્લેકબક રિસોર્ટને ઈમેલ કરવાનો છે, જેના અંદર તમારે રૂમ બુક કરવા હોય વગેરે, સફારી એના રિલેટેડ છે. એ ના લખવું હોય તો પ્રિપેર અ બ્રીફ રિપોર્ટ ઇન અબાઉટ 100 વર્ડ્સ ઓન યોર વિઝિટ ટુ એન ઓલ્ડ એજ હોમ. તમે વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી હોય, ઓલ્ડ એજ હોમની, એના વિશેનો તમારે 100 વર્ડ્સમાં રિપોર્ટ લખવાનો છે. નેમ, પ્લેસ, ડેટ, હાઉ મેની પીપલ લિવિંગ દેર, ધેર ડેલી રૂટીન, ધેર પ્રોબ્લેમ્સ, હાઉ યુ પાસ યોર ડે વિથ ધેમ, વોટ યુ લર્ન. તો આ મુદ્દાઓનો ઉપયોગ કરીને તમારે એક રિપોર્ટ લખવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો ઇંગ્લિશનો વિડીયો થોડો લેન્ધી છે. એનું રીઝન છે કે આપણે ગુજરાતીમાં પણ ચર્ચા કરી છે, એના વિશે સૂચનાઓ વિશે ગુજરાતીમાં પણ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. પરંતુ અને પેપર પણ 12 પેજનું છે, બાકીના પેપરો 4-4 પેજના હોય છે. તો થોડુંક ડીપમાં જઈને આપણે ઇંગ્લિશ વિશે વાત કરીએ છીએ, કારણ કે જનરલી આપણા ગુજરાતના વિદ્યાર્થીઓને ઇંગ્લિશનો થોડોક હાવ રહેતો હોય છે. આઈ ડોન્ટ નો વાય, કેમ, બટ ઇંગ્લિશ વિશે કેમ હાવ રાખો છો તમે? ઇંગ્લિશ થોડુંક પ્રિપેર કરો, થોડુંક ગ્રામર પ્રિપેર કરો, તો ઇંગ્લિશ પણ વેરી ઇઝી સબ્જેક્ટ છે. ડરવાની કોઈ જરૂર નથી. અને પેપર પેટર્ન શું રહેશે એ વિશે પણ આપણે વાત કરીએ. આમાંથી ઘણા બધા, આના જેવા ઘણા બધા પ્રશ્નો પૂછાઈ શકે છે. તો વિડીયો જોતા રહો, આનું સોલ્યુશન કરો, અને વિડીયો ગમે તો લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા બીજા વિડીયોની અપડેટ આપને મળતી રહે. મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ એન્ડ કોંગ્રેચ્યુલેશન.